કેમ છો ફ્રેન્ડ્સ? રિયલ એસ્ટેટની અંદર સૌથી વધારે વેચાતો કોઈ સેગમેન્ટ હોય ને તો એ છે ઘર. અને અત્યારે તો 1 BHK, 2 BHK, 3, 4, 5 BHK, IBHK, સ્ટુડિયો અપાર્ટમેન્ટ, પેન્ટ હાઉસ, કેટલા બધા ઓપ્શન્સ. પણ જ્યારે આપણે ખરીદવા જઈએ છીએ ક્યાં તો ઇન્વેસ્ટ કરવા જઈએ છીએ ને ત્યારે એના ખાલી બે જ સેગમેન્ટમાં વહેંચી શકીએ છીએ. એક અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી અને બીજું રેડી ટુ મૂવ પ્રોપર્ટી. અને આ વિડીયો કે આજનો ટોપિક આ જ છે. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે કે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારા સુધી શેર કરવાનો. અને જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. કોઈ પણ પ્રોપર્ટીના વેચવા કે ખરીદવાની શરૂઆત હંમેશા પ્રાઇસથી થતી હોય છે, તો આપણે એની જ વાત કરી લઈએ. રેડી ટુ મૂવ પ્રોપર્ટી હંમેશા મોંઘી પડતી હોય છે ઇન કમ્પેરિઝન વિથ અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી. અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી જો રેડી ટુ મૂવ પ્રોપર્ટીની કમ્પેરિઝન કરવા જઈએ તો એના કરતાં 20થી 30% સસ્તી પડતી હોય છે. અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી તમે ડેવલપર પાસેથી ખરીદી શકો છો ક્યાં તો પછી ઇન્વેસ્ટર પાસેથી ખરીદી શકો છો. એક્ઝામ્પલ આપીને સમજાવું તો કોઈ પણ પ્રોપર્ટીને ડેવલપર 5,000 રૂપિયા સ્ક્વેર ફીટ પર અગર જો વેચી રહ્યો છે તો તે જ પ્રોપર્ટીમાં જેને ઇનિશિયલ સ્ટેજ પર ઇન્વેસ્ટ કરેલું છે એને એક્ઝિટ લેવી હશે તો તમને એ પ્રોપર્ટી 4700 રૂપિયા ક્યાં તો 4800 રૂપિયા સ્ક્વેર ફીટ પર તમને આપી શકે છે. હવે આપણે રિસ્ક અને રિટર્નની વાત કરીએ. રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર રિસ્ક બહુ જ ઓછું છે અને તમે ડોક્યુમેન્ટેશન બરાબર ચેક કરી લો તો તમે આરામથી ઇન્વેસ્ટ કરી શકો છો. એટલે રિસ્ક ઓછું છે તો કમ્પેરેટિવલી રિટર્ન પણ ઓછું છે. જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર રિસ્ક હાઈ છે એટલે રિટર્ન પણ હાઈ છે. આ આખા સિનારીઓ માટે એક એક્ઝામ્પલ આપું તમને તો કોઈ એક પર્સન અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીમાં 3,000 રૂપિયા સ્ક્વેર ફીટ પર એન્ટ્રી લે છે. 3 વર્ષ પછી એની પ્રાઇસ થઈ જાય છે 6,000 રૂપિયા સ્ક્વેર ફીટ એટલે ઓલમોસ્ટ 100% પ્રોફિટ કરે છે. જ્યારે રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર કોઈ એક પર્સન 5,000 રૂપિયા સ્ક્વેર ફીટ પર એન્ટ્રી લે છે અને 3 વર્ષ પછી એની પ્રાઇસ થાય છે 6,000 રૂપિયા સ્ક્વેર ફીટ તો એમાં 20% ગ્રોથ એ અચીવ કરે છે. તો કહી શકાય કે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર ગ્રોથ કે રિટર્ન વધારે છે. હાલના નોર્મ્સ પ્રમાણે રિસ્ક રેશિયો એકચ્યુઅલી હવે એટલા રહ્યા નથી. રહ્યા પછી તો તમારા રિસ્ક ફેક્ટર ઓલમોસ્ટ નીલ થઈ ચૂકેલા છે અને એમાં પણ તમે કોઈ નોન કે ટ્રસ્ટેડ ડેવલપર પાસેથી પ્રોપર્ટી બાય કરો છો તો તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર જ નથી. હવે આપણે પેમેન્ટ ડ્યુરેશનની વાત કરીએ. રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર તમારે પેમેન્ટ 2 થી 3 મહિનાની અંદર કમ્પ્લીટ કરવાનું હોય છે. જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર તમે કન્સ્ટ્રક્શન લિંક્ડ પ્લાન લીધો હોય તો તમને 2 થી 3 વર્ષનો પીરિયડ મળે છે પેમેન્ટ કમ્પ્લીટ કરવા માટે. અને એક એક્ઝામ્પલ આપીને સમજાવું તો તમારે 50 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવા છે અને રેડી ટુ મૂવ પ્રોપર્ટી છે તો તમને 2 થી 3 મહિના મળશે પેમેન્ટ કમ્પ્લીટ કરવા માટે. જો તમારે હોમ લોન લેવાની હોય તો એ પણ જલ્દી લેવી પડશે. અને જો અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર 50 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના હોય તો તમારે સ્ટાર્ટિંગમાં 10 લાખ રૂપિયા ચૂકવવા પડશે અને ફેઝ વાઇઝ 2 લાખ કરીને 2 થી 3 વર્ષની અંદર પૂરું પેમેન્ટ કરવાનું રહેશે. એટલે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર તમને પેમેન્ટ કરવા માટે એક લોંગ ડ્યુરેશન મળે છે. જ્યારે આપણે રેડી ટુ મૂવ પ્રોપર્ટીની વાત કરીએ છીએ ત્યારે ચોઇસીસ આપણી પાસે લિમિટેડ થઈ જાય છે. જે અવેલેબલ હોય છે એમાંથી સિલેક્ટ કરવું પડે છે. પણ જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની વાત કરીએ તો ચોઇસીસ આપણે કરી શકીએ છીએ. આપણે જે જોઈતું હોય આપણે મેળવી શકીએ છીએ. એક્ઝામ્પલ આપીને સમજાવું તો 100 યુનિટનો કોઈ પ્રોજેક્ટ છે અને એમાં આપણે ઘર બુક કરાવવું છે તો આપણી પાસે મલ્ટિપલ ઓપ્શન્સ અવેલેબલ છે. ઈસ્ટ વેસ્ટ ફેસિંગ ઘર જોઈતું હોય તો મળે છે, ગાર્ડન ફેસિંગ જોઈતું હોય તો મળે, એમ્યુનિટીઝ ફેસિંગ જોઈતું હોય તો મળે, ટોપ ફ્લોર પર જોઈતું હોય તો મળે, પેન્ટ હાઉસ લેવું હોય તો આપણે એ પણ લઈ શકીએ છીએ. એટલે કે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર મલ્ટિપલ ચોઇસીસ આપણી પાસે અવેલેબલ હોય છે. અગર મોડિફિકેશનની વાત કરીએ તો રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર મોડિફિકેશન કરવું એ કોસ્ટલી હોઈ શકે છે. કેમ કે જે પ્રોપર્ટી તમે પરચેસ કરી છે એની ઓલરેડી કોસ્ટ બેર કરેલી છે. હવે તમે એની અંદર મોડિફિકેશન કરો છો તો તમારે એડ ઓન કોસ્ટ એડ કરવી પડે છે. જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર મોડિફિકેશન તમે ઇઝીલી કરી શકો છો કારણ કે પ્રોપર્ટી અંડર કન્સ્ટ્રક્શન છે. તમારે જે પ્રમાણે વોલ કે લેઆઉટ પ્લાન કરવા હોય એ પ્રમાણે કરી શકો છો. દેટ ઇઝ મોર ઇફેક્ટિવ અને ફ્લેક્સિબિલિટી તમને અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર ઇઝીલી મળી જાય છે.
રેડી ટુ મૂવ પ્રોપર્ટીની ડિલિવરી તમને ક્વિકલી મળી જાય છે, તરત જ મળી જાય છે, જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની ડિલિવરી કમ્પેરેટિવલી મોડી હોય છે, એની પોઝિશન ડેટ લેટ હોય છે, અને એમાં એક રિસ્ક પણ છે, ડિલેનું રિસ્ક. એટલે તમે જ્યારે પણ અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર ઇન્વેસ્ટ કરતા હો ને, ત્યારે તમારે બિલ્ડરનો ટ્રેક રેકોર્ડ, એની હિસ્ટ્રી હંમેશા ચેક કરવી જોઈએ. મારી સલાહ માનો તો રેપ્યુટેડ ડેવલપર પાસેથી જ તમારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી ખરીદવી જોઈએ. રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર જો તમે હોમ લોન લીધી હોય તો તમને ઇમિડિયેટ ટેક્સ બેનિફિટ મળે છે સેક્શન 80 અને 24ની અંદર. સેક્શન 80ની અંદર તમે પ્રિન્સિપલ અમાઉન્ટ પર અને સેક્શન 24 પર તમે ઇન્ટરેસ્ટ પર રિબેટ મેળવી શકો છો, જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પર તમને આ બેનિફિટ્સ મળતા નથી. અંડર કન્સ્ટ્રક્શન પીરિયડ દરમિયાન તમે જે પણ ઇન્ટરેસ્ટ પે કર્યું છે એ તમને પોઝેશન પછી નેક્સ્ટ 5 યર્સની અંદર તમે રિબેટ ક્લેમ કરી શકો છો. રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર જો તમે ડાઉન પેમેન્ટ કરી દીધું હોય તો તમારે ફક્ત EMI જ ચૂકવવાના રહેશે, જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર તમારે EMI તો ચૂકવવા જ પડે છે, એની સાથે સાથે જો તમે રેન્ટ પર રહેતા હો તો રેન્ટ પણ ચૂકવવું પડે છે. એટલે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર EMI પ્લસ રેન્ટ એમ ટોટલ તમારે રેડી ટુ મૂવ કરતાં વધારે ફાઇનાન્શિયલ બર્ડન બેર કરવું પડતું હોય છે. રેડી ટુ મૂવ પ્રોપર્ટીની અંદર તમે જે જુઓ છો એ જ તમને મળશે, એટલે તમારે ક્વોલિટી લેવલ પર બહુ મેજર ઇશ્યુ ફેસ કરવા નથી પડતા હોતા. પણ અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટીની અંદર તમે પ્રોપર્ટી કે પ્રોજેક્ટ શરૂ નથી થતો એ પહેલાં ઇન્વેસ્ટ કરો છો, એટલે કદાચ જો ભવિષ્યની અંદર તમારે કોઈ ઇશ્યુ ફેસ થાય ને તો એ છે ક્વોલિટી ઓફ કન્સ્ટ્રક્શનનો. પણ જો તમે અહીંયા રેપ્યુટેડ ડેવલપર સાથે ડીલ કરો છો કે એની પાસેથી પ્રોપર્ટી ખરીદો છો તો તમારે એ ઇશ્યુ પણ ફેસ નહીં કરવો પડે. તો આ હતી અંડર કન્સ્ટ્રક્શન વર્સિસ રેડી ટુ મૂવ પ્રોપર્ટીની વાતો. જો તમને લાગે છે કે આ વિડીયો કોઈકને હેલ્પફુલ થઈ શકે છે તો પ્લીઝ આ વિડીયોને શેર કરજો. તો ચાલો હવે જાઉં છું, ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. અને હા, રિયલ એસ્ટેટના કોઈ પણ ટોપિક પર તમને ઇન્ફોર્મેશન જોઈતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી, આવજો.